हेलो एवरीवन, माय सेल्फ दर्शना पटेल, टीचर ऑफ एमएस स्कूल। आज सब्जेक्ट इंग्लिश में चैप्टर टू कैपिटल लेटर सीखवाड़ी। आगर आपणे आगळना वीडियो में अल्फाबेट ए फॉर एप्पल अने बी फॉर बॉल नो सीखी गया था। आज आपणे सी फॉर कैट अने डी फॉर डॉग सीखीशुं। एना पहेला आपणे एबीसीडी एक वक्त बोलीशुं। ए फॉर एप्पल, बी फॉर बॉल, सी फॉर कैट, डी फॉर डॉग, ई फॉर एलिफेंट, एफ फॉर फिश, जी फॉर ग्रेप्स, एच फॉर हाउस, आई फॉर आइसक्रीम, जे फॉर जग, के फॉर काइट, एल फॉर लायन, एम फॉर मंकी, एन फॉर नोज, ओ फॉर ऑरेंज, पी फॉर पीकॉक, U for queen, R for rabbit, S for sun, T for tiger, U for umbrella, V for van, W for watch, X for Christmas tree, Y for yard, Z for zebra। હવે આપણે C અને D લખવાનો છે। તો આપણે C for cat કઈ રીતે લખીશું તે આજે આપણે શીખીશું। જેમ આગળ આપણે A for apple અને B for ball શીખ્યા હતા, તો પહેલા આપણે dot વડે શીખીશું। C for cat, એ આને શું કહેવાય છે? C for cat। આપણે આ right side છે। કઈ side? Right side કર્વ છે, એટલે કે જમણી બાજુ કર્વ। તો આપણે પહેલા dot ની મદદથી શીખીશું। तो आपणे डॉट पिंक लाइन थी ब्लू लाइन में आपणे डॉट करवाना छे, एना ऊपर आपणे सी फॉर कैट लखवानो छे। तो आपणे डॉट करीशुं पहला, पछी ए डॉट ने बधा जॉइंट करीशुं, एटले आपणो सी फॉर कैट बनशे। तो आपणे पिंक लाइन थी ब्लू लाइन सुधी में आपणे बधा ज डॉट जॉइंट करीशुं, त्यारे सी फॉर कैट बनशे। तो आपणे बधा डॉट जॉइंट करीशुं। सी फॉर कैट, कयो अल्फाबेट बन्यो? सी फॉर कैट। फरीथी आपणे बधा डॉट जॉइंट करीशुं, कयो अल्फाबेट बन्यो? सी फॉर कैट। फरीथी आपणे बधा डॉट जॉइंट करीशुं, કયો અલ્ફાબેટ બન્યો? સી ફોર કેટ। ફરીથી આપણે બધા ડોટ જોઈન્ટ કરીશું, કયો અલ્ફાબેટ બન્યો? સી ફોર કેટ। આ રાઈટ સાઈડ કર્વ પણ કહેવાય, એ રીતે રાઈટ સાઈડ કર્વ જ્યારે બનાવીએ ત્યારે સી ફોર કેટ બને છે। હવે આપણે બે ડોટનો ઉપયોગ કરીશું, એક પિંક લાઈનમાં અહીંયા અને બીજો બ્લુ લાઈનમાં। તો આ ડોટથી આ ડોટમાં આપણે આમ કર્વ જોઈન્ટ આમ કર્વ બનાવીશું ને પછી અહીંયા ડોટને જોઈન્ટ કરીશું, ત્યારે કયો અલ્ફાબેટ બન્યો? સી ફોર કેટ। ફરીથી આપણે બે ડોટ કરીશું, એ બંને ડોટને જોઈન્ટ કરીશું આમ કર્વ બનાવીશું, ત્યારે કયો અલ્ફાબેટ બને છે? સી ફોર કેટ। ફરીથી આપણે બે ડોટ જોઈન્ટ કરીશું, એ બંને ડોટને આપણે જ્યારે જોઈન્ટ કરીએ ત્યારે કયો અલ્ફાબેટ બને છે? સી ફોર કેટ। ફરીથી આપણે બે ડોટ કરીશું પિંક લાઇનથી બ્લુ લાઇન, એ બંને ડોટને જ્યારે આપણે જોઈન્ટ કરીએ છીએ ત્યારે કયો અલ્ફાબેટ બને છે? સી ફોર કેટ બની ગયો। આપણે અહીંયા વધારે ડોટનો ઉપયોગ કર્યો હતો, અહીંયા બે ડોટનો ઉપયોગ કર્યો, હવે આપણે ડોટ વિના કરીશું। પણ આપણે એ યાદ રાખવાનું છે કે પિંક લાઇનથી અહીંયા બ્લુ લાઇન સુધીમાં બંને લાઇન ત્યાં સુધી આપણે સી ફોર કેટ લખવાનું છે। તો આપણે આમ કર્વ બનાવીશું રાઈટ સાઈડ પિંક લાઇનથી બ્લુ લાઇનમાં, કયો અલ્ફાબેટ બન્યો? સી ફોર કેટ। ફરીથી આપણે પિંક લાઇનથી બ્લુ લાઇનમાં રાઈટ સાઈડ કર્વ બનાવીશું, કયો અલ્ફાબેટ બન્યો? સી ફોર કેટ। ફરીથી આપણે પિંક લાઇનથી બ્લુ લાઇનમાં રાઈટ સાઈડ કર્વ બનાવીશું, કયો અલ્ફાબેટ બન્યો? સી ફોર કેટ। ફરીથી આપણે પિંક લાઇનથી બ્લુ લાઇનમાં રાઈટ સાઈડ કર્વ બનાવીશું, કયો અલ્ફાબેટ બન્યો? સી ફોર કેટ। એ જ રીતે નીચેની લાઇનમાં પણ આપણે ફરીથી લખીશું।
तो पिंक लाइन थी ब्लू लाइन में आपणे आम कर्व बनाईशुं, कयो अल्फाबेट बन्यो? सी फोर कैट। फरीथी आपणे पिंक लाइन थी ब्लू लाइन नी अंदर लखीशुं, कयो अल्फाबेट बन्यो? सी फोर कैट। फरीथी आपणे पिंक लाइन थी ब्लू लाइन नी अंदर आपणे कर्व करीशुं, कयो अल्फाबेट बन्यो? सी फोर कैट। फरीथी आपणे पिंक लाइन थी ब्लू लाइन अंदर हम कर्व बनाईशुं, कयो अल्फाबेट बन्यो? सी फोर कैट। बधाने आवड्यो ने सी फोर कैट? आपणे आ सी फोर कैट शीख्या, हवे शीखीशुं डी फोर डॉग। तो अहींया डॉग नुं चित्र आपेलुं छे ने तमे बधाए डॉग जोयेलो छे। तो आम डी फोर डॉग पहेला शुं छे? स्टेन्डिंग लाइन अने पछी कर्व, पण ए कयो? लेफ्ट साइड नो कर्व, आनी ऊंधी साइड, जेम आपणे सी मां कर्यो तेनी ऊंधी साइड करवानो। तो आपणे अहींया पहेला डॉट नी मदद थी करीशुं, पछी आपणे जाते शीखीशुं, बधा ज डॉट आपणे जॉइंट करवाना छे। स्टेन्डिंग लाइन ना डॉट जॉइंट करीशुं, अहींया पिंक लाइन थी ब्लू लाइन सुधीमां, पछी आपणे आ बीजा बधा डॉट जॉइंट करीशुं, कयो अल्फाबेट बन्यो? डी फोर डॉग। फरीथी आपणे स्टेन्डिंग लाइन ना डॉट जॉइंट करीशुं, फरीथी बीजा बधा डॉट जॉइंट करीशुं, कयो अल्फाबेट बन्यो? डी फोर डॉग। ફરીથી આપણે સ્ટેન્ડિંગ લાઇનના ડોટ જોઈન્ટ કરીશું, પછી કર્વના ડોટ જોઈન્ટ કરીશું, કયો અલ્ફાબેટ બન્યો? ડી ફોર ડોગ। ફરીથી આપણે સ્ટેન્ડિંગ લાઇનના ડોટ જોઈન્ટ કરીશું, પછી કર્વ ડોટ જોઈન્ટ કરીશું, શું બન્યું? ડી ફોર ડોગ। અહીંયા વધારે ડોટનો ઉપયોગ કર્યો હતો, હવે આપણે બે ડોટનો ઉપયોગ કરીશું। तो पिंक लाइन थी ब्लू लाइन में आपणे बे डॉट करीशुं, ए बे डॉट में पहला ए बन्ने डॉट ने आपणे जॉइंट करीशुं, ऊपर पिंक लाइन थी नीचे नी ब्लू लाइन सुधी। पहला स्टेन्डिंग लाइन बनी, हवे आपणे कर्व बनाईशुं, अहींया थी अहींया सुधी जॉइंट करवानुं, एटले आपणो डी फोर डॉग बनी गयो। फरीथी आपणे बन्ने डॉट जॉइंट करीशुं, પછી અહીંયાથી પિંક લાઇનથી બ્લુ લાઇનમાં કર્વ કરીશું, શું બન્યું? ડી ફોર ડોગ। ફરીથી આપણે બંને ડોટ જોઈન્ટ કરીશું, ફરીથી આમ કર્વ કરીશું, કયો અલ્ફાબેટ બન્યો? ડી ફોર ડોગ। ફરીથી આપણે બંને ડોટ જોઈન્ટ કરીશું, પછી કર્વ બનાવીશું, કયો અલ્ફાબેટ બન્યો? ડી ફોર ડોગ। અહીંયા આપણે વધારે ડોટની મદદથી બનાવ્યો, અહીંયા બે ડોટની મદદથી બનાવ્યો, હવે આપણે ડોટ વિના બનાવીશું। તો આપણે યાદ રાખવાનું કે પિંક લાઇનથી બ્લુ લાઇનમાં પહેલા આપણે શું કરીશું? સ્ટેન્ડિંગ લાઇન કરીશું। તો પહેલા સ્ટેન્ડિંગ લાઇન પિંક લાઇનથી બ્લુ લાઇનમાં, પછી આપણે કર્વ બનાવીશું। અહીંયા સી આ સાઈડ હતો તો આપણે આ સાઈડ ઊંધું બનાવીશું, અહીંયા કર્વ આમ જોઈન્ટ કરીશું, એટલે આપણો કયો અલ્ફાબેટ બની ગયો? ડી ફોર ડોગ। ફરીથી આપણે પિંક લાઇન થી બ્લુ લાઇન માં સ્ટેન્ડિંગ લાઇન કરીશું, પછી કર્વ બનાવીશું, કયો અલ્ફાબેટ બન્યો? ડી ફોર ડોગ। ફરીથી આપણે પિંક લાઇન થી બ્લુ લાઇન માં સ્ટેન્ડિંગ લાઇન કરીશું, પછી કર્વ કરીશું, કયો અલ્ફાબેટ બન્યો? ડી ફોર ડોગ। ફરીથી આપણે પહેલા પિંક લાઇન થી બ્લુ લાઇન માં સ્ટેન્ડિંગ લાઇન કરીશું, પછી કર્વ કરીશું, કયો અલ્ફાબેટ બન્યો? ડી ફોર ડોગ। હવે આપણે જાતે ફરીથી નીચે કરીશું, તો પિંક લાઇન થી બ્લુ લાઇન માં પહેલા સ્ટેન્ડિંગ લાઇન કરીશું, પછી આપણે કર્વ બનાવીશું, કયો અલ્ફાબેટ બન્યો છે? ડી ફોર ડોગ। ફરીથી આપણે પિંક લાઇન થી બ્લુ લાઇન માં સ્ટેન્ડિંગ લાઇન કરીશું, પછી કર્વ બનાવીશું, કયો અલ્ફાબેટ બન્યો? ડી ફોર ડોગ। ફરીથી આપણે પહેલા સ્ટેન્ડિંગ લાઇન કરીશું,
પછી કર્વ બનાવીશું, કયો આલ્ફાબેટ બન્યો? ડી ફોર ડોગ. ફરીથી આપણે પહેલા સ્ટેન્ડિંગ લાઈન કરીશું, પછી પિંક લાઈન થી બ્લુ લાઈન માં કર્વ બનાવીશું, કયો આલ્ફાબેટ બન્યો? ડી ફોર ડોગ. આ બંને આલ્ફાબેટ આપણે જાતે શીખ્યા.